સુરતમાં સતત કોરોના સંક્રમણ વધી રહ્યું છે ત્યારે દરરોજ અનેક લોકો સુરતમાં સંક્રમિત થઈને સારવાર માટે હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવે છે ત્યારે સુરતમાં માત્ર 11 દિવસનું બાળક કોરોના સંક્રમિત થયું છે અને આ બાળક તેની માતા કોવિડ પોઝિટિવ હોવાને લઈને ચેપ લાગ્યો છે હાલ વેન્ટિલેટર ઉપર રાખવામાં આવ્યું છે સુરત ડાયમંડ હોસ્પિટલમાં નોન કોવિડ હોવા છતાં બાળકની સારવાર શરૂ છે બાળકના પરિવારને આર્થિક ભારણ અને હેરાનગતિ ન ભોગવવી પડે તે માટે નો નિર્ણય લીધો છે સારવાર માટે 11 દિવસના બાળકને રેમડેસિવિર ઇન્જેક્શન આપવાની જરૂર હોવાથી પરિવાર ઇન્જેક્શન માટે વલખા પણ મારી રહ્યું છે સુરતમાં સતત કોરોના સંક્રમણ વધી રહ્યું છે વૃદ્ધ બાદ યુવાનો અને બાળકોને ચેપ પણ લાગી રહ્યા છે ત્યારે સુરતમાં માત્ર 11 દિવસ પહેલા જન્મ લેનાર બાળક પણ કોરોના પોઝિટિવ હોવાનું સામે આવ્યું છે સુરતની ડાયમંડ હોસ્પિટલમાં માતા પોઝિટિવ હોવાને કારણે જન્મેલા બાળકને કોરોના સંક્રમણ થયું છે માતા કોરોના પોઝિટિવ છે કે કેમ તે અંગે ડોક્ટરને કોઈ જાણ નહોતી અને બાળકની એકાએક તબિયત બગડતા ડોક્ટરને શંકા જતા તેમણે બાળકનું એક્સરે કરાવ્યું હતું જેમાં તેને કોરોના સંક્રમણનો ચેપ લાગ્યો હોવાનું જણાઈ આવતા આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા માતાને શરદી અને ખાંસી જેવા લક્ષણો હતા માતાએ કોવિડ ટેસ્ટ પણ કરાવ્યો હતો પણ તે પહેલા નેગેટિવ આવ્યો હતો જેના કારણે તેને વધુ ગંભીરતા લીધી નહોતી ફરી વખત માતાનો ટેસ્ટ કરાવતા પોઝિટિવ રિપોર્ટ આપ્યો હતો જોકે માતાએ ડોક્ટરને પોતે શરદી ખાંસીને કારણે તકલીફમાં છે અંગેની કોઈ માહિતી આપી ન હોવાથી ડોક્ટર અજ્ઞાનતામાં રહ્યા હતા જો એક બાળકનો જન્મ 1 એપ્રિલના રોજ થતા આ સમગ્ર મામલો સામે આવ્યો હતો માતાની બેદરકારી બાળક માટે ખૂબ મોટું જોખમ ઊભું થયું હતું જોકે આ બાળકને બચાવવા માટે હોસ્પિટલના તબીબો સતત મહેનત પણ કરી રહ્યા છે હાલ આ બાળક વેન્ટિલેટર પર છે અને આ બાળકને બચાવવા માટે રેમડેસિવિર અને IVGI ઇન્જેક્શન આપી રહ્યા છે ડાયમંડ હોસ્પિટલ નોન કોવિડ હોસ્પિટલ હોવા છતાં આ બાળક માટે સારવાર સતત આ હોસ્પિટલમાં કરવામાં આવી રહી છે માતા પિતાને વધુ મુશ્કેલી ન થાય તેને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવી રહ્યો છે જોકે આ બાળકને બચાવવા માટે ઇન્જેક્શન માટે પરિવાર હાલમાં વલખા મારી રહ્યું છે